આ રોડની હાલત જો, આમાં ગાડી કેમ ચલાવી? આમાં 2 વાર તો પડતે પહોંચ્યોસ. આમાં એક વાર તો 2 સ્કૂટીવાળા પા રોડમાં પડ્યા. આ સાઈડ જવાય નહીં. આ રોડ કેટલા સમયથી બને પણ રોડના કંઈ ઠેકાણ નથી. પબ્લિક કેટલી હેરાન થાય છે આ રોડમાં. આમાં મારે ગાડી લઈને જવું હોય તો કેટલી સ્લો જવું પડે ને એમાં બહુ કેરફુલી રહેવું પડે. આપણે ક્યારેક ગાડી સ્લીપ થાય તો ગમે થઈ શકે પહેરા હોય તો આપણને. અને એ જવાબદારી પર કોણ લઈએ? આ રોડની હાલત જો, આપણા કેન્દ્રના રોડની હાલત વાડી વિસ્તારની.